नमस्कार दर्शक मित्रों, हूँ मयूर मेवाड़ा। कनेक्ट गुजरातना सीजी स्पेशल 7 समाचारमां आपનું હાર્દિક સ્વાગત કરું છું। સમાચારની શરૂઆત કરીએ એ પહેલા નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર। कथित पत्र थी भाजपनी हकीकत सामे आवी होवानो कांग्रेसनो आरोप, तो भाजप प्रवक्ताए कह्युं भाजपना लेटर पेडनो करायो दुरुपयोग। गुजरात कांग्रेस कार्यालय ऊपर लटकावी उल्टी गणतरी करती परिवर्तन घड़ियाल, सत्ता में भाजपनी छे आ छेल्ली घड़ी एवा दावा साथे कांग्रेसनो अनोखो विरोध। आपे इटालिया ने सूरत कतारगाम, तो सोराठिया ने करंज बैठक पर थी आपी टिकीट। टिकीट मळता ज बन्ने नेताओं मंदिरे दर्शन करी भगवानना आशीर्वाद मेळव्या। अमदावाद गुजरात यूनिवर्सिटी खाते अग्निवीरनी भर्ती माटे मोटी संख्या में युवानों उमटिया। प्रोलाइफ फाउंडेशनना सहकारथी भारत विकास परिषदे कर्युं परीक्षार्थीओनुं माटे सेवा कार्य। गुजरात विधानसभानी चूंटणी पूर्वे भाजपना कथित पत्रथी हवे पलटवानी स्थिति जोवा मळी रही छे। अमदावाद शहर भाजप चूंटणीमां बूटलेगरोनो सहारो लेती होवानो कांग्रेस प्रवक्ताए दावो कर्यो छे, तो भाजपना लेटरपेनो दुरुपयोग कर्या होवानो भाजप प्रवक्ताए जणाव्युं हतुं। भाजपना कथित पत्र थी गुजरातनी राजनीति में खड़भड़ाट मची जवा पाम्यो छे। अमदावाद शहर भाजपना पत्र ने लईने कांग्रेसे अनेक सवाल उठाव्या छे। कथित पत्र में 13 नंबरना मुद्दामां भाजप समर्थक न होय तेवा बूटलेगरोनी यादी बनावानो आदेश करायो छे। हवे भाजपना पत्र में बूटलेगरोनो उल्लेख केम, तो एक मोटो सवाल उभो थयो छे। कांग्रेसे जणाव्युं हतुं के विधानसभानी चूंटणीमां भाजपने बूटलेगरोनो साथ मळतो होय तेवुं एक कथित पत्रमां उल्लेख करवामां आव्यो छे, जेना कारणे राजकारणमां गरमाव आवी गयो छे। चूंटणी व्यवस्था माटे करायेला आ पत्रमां ચોંકાવનારો મુદ્દો સામે कांग्रेस प्रवक्ता मनीष दोशीए आ विषय भाजप पर अनेक आक्षेपों लगवाया है। मनीष दोशीए जणाव्युं के चूंटणी व्यवस्था माटे महत्वना मुद्दा में ज भाजपनो असली चेहरो देखाय छे। असामाजिक तत्व ने बूटलेगरोनो साथ लई भाजप चूंटणी जीतवा मागे छे, जे तेमनी साथे न जोड़ाय एमने केवी रीते सीधा करवा ए माटे आ लिस्ट मंगावी होवानो पण कांग्रेसे भाजप पर आरोप लगवायो छे। भाजपाना ચાલ ચલણ અને ચરિત્રને ખુલ્લા મૂકતો એક એમનો સુંદર પત્ર, જે એમના પક્ષના અંદર જે ચૂંટણીના આયોજન માટેની વ્યવસ્થા ગોઠવવા માટે પદાધિકારીઓને એ મોકલ્યો। આ પત્રમાં તમામ પ્રકારની ડાઈ ડાઈ સૂચના તો છે, પણ એક સૌથી સુંદર સૂચના જે એમને એમના પદાધિકારીઓને કીધું છે, એનાથી ભાજપાનો અસલી ચહેરો અને ભાજપા કઈ રીતે ચૂંટણીમાં પોતે કેવા કેવા અસામાયિક તત્વોનો સાથ સહકાર લે અને કઈ પ્રકાર આયોજન કરે છે એનો પર્દાફાશ કરે છે। ચૂંટણી વ્યવસ્થા માટેની મહત્વના મુદ્દાઓ એ કર્ણાવતી મહાનગર જે ભાજપા પોતે જેને કહે છે એને પોતે આ રિલીઝ કરેલા પત્ર ઇન્ટર એમના સર્ક્યુલેશનમાં સૂચનામાં એમના પદાધિકારીઓને એમાં મુદ્દા નંબર 13માં સ્પષ્ટપણે લખ્યું છે કે જે બુટલેગરો આપણી સાથે ન હોય તે બુટલેગરોની યાદી તાત્કાલિક જલ્દીથી મોકલવા માટેની સૂચના આપવામાં આવી। મને એમ લાગે છે કે ભાજપા આ પત્ર પરથી ચૂંટણીની વ્યવસ્થાના મુદ્દા ઉપર સ્પષ્ટ કરે છે મોટાભાગના બુટલેગરો અસામાયિક તત્વોનો સાથ લઈને એ ચૂંટણી જીતે છે, ચૂંટણીમાં વ્યવસ્થા તંત્ર ગોઠવે છે, અને ધારો કે કોઈ એમની સાથે વ્યવસ્થામાં ન જોડાય તો તેમને કેમ સીધા કરવા એનું સુપેરું આયોજન માટેની આ સૂચના દેખાય છે। આ પત્ર જે રીતે બહાર આવ્યો છે એ પત્રથી સ્પષ્ટ થાય છે કે ભાજપા ચૂંટણી જીતવા માટે અસામાજિક તત્વોનો સંપૂર્ણ સહયોગ લે છે, અને પછી ચૂંટણી જીતા બાદ સત્તામાં આવ્યા પછી અસામાજિક તત્વોને છૂટો દોર આપે છે। તો ગુજરાત વિધાનસભાની ચૂંટણી પૂર્વે ત્રણેય પક્ષો એક્શનમાં આવ્યા છે, ત્યારે હવે પલટવારની સ્થિતિ પણ જોવા મળી રહી છે। અમદાવાદ શહેર ભાજપના કથિત પત્રથી રાજકારણમાં એક નવો જ વિવાદ સામે આવ્યો છે, તો બીજી તરફ ગુજરાત ભાજપે આ લેટરને ખોટો ગણાવ્યો છે અને કોંગ્રેસ પર આ પત્ર વાયરલ કરવાના આરોપ લગાવ્યા છે। ભાજપના પ્રવક્તા ભરત ડાંગરે જણાવ્યું હતું કે ભાજપને મોટી સંખ્યામાં જનસમર્થન મળી રહ્યું છે, તેથી ગુજરાત કોંગ્રેસ હતાશ છે અને ભાજપના લેટરપેડનો દુરુપયોગ કરી લોકોને ગુમરાહ કરી રહી છે। એક બાજુ કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસને છોડી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ જૂઠા કાગળો દ્વારા લોકોનો પ્રેમ મેળવવાનો પ્રયત્ન કરે છે, પણ જનતાનો પ્રેમ ભાજપની સાથે છે। હાલ તો ભાજપે અમદાવાદ શહેર કોંગ્રેસ અધ્યક્ષ સામે તપાસ કરવાની માંગ કરી છે અને સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવાની પણ તજવીજ હાથ ધરી છે। મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી માનની મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે ગુજરાતની ચૂંટણીમાં આગળ વધી રહી છે, જનસમર્થન ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યું છે, અને એટલા જ માટે આ તૂટતી ડૂબતી
परिवारवादी कांग्रेस हताशाना ए लेवल पर पहुंची छे के भारतीय जनता पार्टी ना महानगर ना लेटर पेड नो दुरुपयोग करीने आ प्रकारना फेक खोटा कागळो बनावे छे अने गुजरातनी समजू ने शिक्षित जनता ने गुमराह करवानो निरर्थक प्रयास करे छे। आ हास्यास्पद लागे छे। वास्तविकता थी खूब दूर कांग्रेस छे, जनमत गुमावी चूकी छे, कार्यकर्ताओ छे नहीं, नेताओ कांग्रेस छोड़ी रहा छे अने एनी असर कांग्रेस ने पड़ी होय એવું દેખાય છે આ વાત પરથી। બિલકુલ કોંગ્રેસના પ્રવક્તાઓએ પ્રેસ કોન્ફરન્સ કરી છે આના પર, એટલે સ્પષ્ટ થઈ ગયું છે કે કોંગ્રેસ પાર્ટી દ્વારા આ પ્રકારના ફેક કાગળો દ્વારા, અરે જનતાનો પ્રેમ હાંસલ કરવો હોય ને તો મોદી સાહેબ જેવી સમર્પિતતા જોઈએ, પ્રમાણિકતા જોઈએ, સેવાભાવ સાથે દેશની સેવાને તપ કરવું પડે ત્યારે લોકોનો પ્રેમ અને વિશ્વાસ સંપાદિત થતો હોય છે। આ પ્રકારના ગતકડાથી લોકોનો પ્રેમ અને વિશ્વાસ નથી મળતો। આ ડબલ એન્જિનની સરકારની જન કલ્યાણકારી યોજનાઓનો લાભ આ જન જન સુધી પહોંચ્યો છે ને, એટલે જનતાનો પ્રેમ એ ભારતીય જનતા પાર્ટીની સાથે છે, ગુજરાતની સાથે છે, અને એટલા જ માટે આ આકુળ વ્યાકુળ હતાશ કોંગ્રેસ આ પ્રકારના ગતકડા કરે છે। ચોક્કસપણે શહેર અધ્યક્ષ જે છે તે આ સમગ્ર પ્રકરણની તપાસ માટે તેને કાર્યવાહી કરશે, ફરિયાદ પણ કરશે અને આગામી દિવસમાં એ ઉજાગર પણ કરશે। પરંતુ કોંગ્રેસનો ચહેરો ખુલ્લો એટલા માટે પડ્યો કે મારી પાસે ઓરિજિનલ કાગળ છે, આ ઓરિજિનલ કાગળની અંદર કોઈ પણ જગ્યા પર એ વાતનો ઉલ્લેખ નથી। તો બીજી તરફ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ઉપર ઉલટી ગણતરી કરતી પરિવર્તન ઘડિયાળ લગાવવામાં આવી છે। સત્તામાં ભાજપની આ છેલ્લી ઘડી છે એવા દાવા સાથે કોંગ્રેસ દ્વારા આ ઘડિયાળ લગાવવામાં આવી છે। ગુજરાત કોંગ્રેસ કાર્યાલય પર ઉલટી ગણતરી કરતી પરિવર્તનની ઘડિયાળ લગાવવામાં આવી છે। કાર્યાલય પર ઘડિયાળનું ઉદ્ઘાટન કરવા કોંગ્રેસના સિનિયર નેતા પી ચિદમ્બરમ અમદાવાદ આવ્યા હતા। સત્તામાં ભાજપની આ છેલ્લી ઘડી છે જેનું કાઉન્ટડાઉન પણ શરૂ કરી દેવામાં આવ્યું છે અને 8 ડિસેમ્બરના રોજ આ ઘડિયાળ બંધ થશે ત્યારે ગુજરાતમાં પરિવર્તન આવશે અને કોંગ્રેસની સરકાર સ્થપાશે તેવો દાવો કોંગ્રેસે કર્યો છે। આ અંગે કોંગી નેતાના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ચૂંટણીમાં પણ પ્રચાર દરમિયાન લોકોની જે ભાવના હતી તેને પ્રતિબિંબ કરવા માટે આ ઘડિયાળ મૂકવામાં આવી છે। આ ઘડિયાળમાં એક એક સેકન્ડનો હિસાબ છે, જે દિવસે ચૂંટણીનું પરિણામ આવશે એ દિવસે 12 વાગે આ ઘડિયાળ બંધ થશે અને ભાજપની સરકાર સત્તાવીન બનશે। આ ગુજરાતની જનતા જે મહેસૂસ કરે છે તેનું પ્રતિબિંબ હોવાનું કોંગી નેતાએ જણાવ્યું હતું। જબ રાજસ્થાન કે ચુનાવ હુએ હમ વિપક્ષ મેં થે और राजस्थान की जनता के बीच में घूमने के बाद जो पब्लिक की पल्सेस थी, जो भावना थी लोगों की, उसको हमने रिफ्लेक्ट करने के लिए चुनाव से पहले ये घड़ी लगाई जिसमें एक एक सेकंड का हिसाब है। जिस दिन चुनाव का परिणाम आएगा 12 बजे ये घड़ी बंद होगी और उधर बीजेपी का शासन समाप्त होगा। ये गुजरात की जनता जो महसूस कर रही है उसका रिफ्लेक्शन इस घड़ी के अंदर आ रहा है और ये आप देखेंगे कैंपेन शुरू होगा, लोग नॉमिनेशन कर रहे हैं। लेकिन एक साल से मैं खुद घूम रहा हूँ गुजरात में, भारी नाराजगी, भारी आक्रोश है और उसका उदाहरण ये है कि प्रधानमंत्री जी को 10-10 दिन गुजरात में देना पड़ रहा है। या मुख्यमंत्री है या उनकी पार्टी की यूनिट है, इनके कार्यकर्ता है, क्या भरोसा उठ गया कार्यकर्ताओं पे? मुख्यमंत्री जी पे भरोसा नहीं है, गृह मंत्री जी 15 दिन, केंद्रीय मंत्री 10-10 यहाँ डेरा डाल के बैठे हुए हैं। जब गुजरात में सब कुछ अच्छा हुआ है तो फिर डर किस बात का बीजेपी को? मैं ये कहता हूँ गुजरात परिवर्तन चाह रहा है, लोगों के मन में ये कि इस सरकार को पलटना, इस बार चाहे कोविड मिसमैनेजमेंट हो, महंगाई की मार हो, बेरोजगारी हो, कानून और व्यवस्था की जो लचर स्थिति हो गई है, कॉलेप्स हो गई है, इकोनॉमिक हालात खराब है गुजरात के, आज 4 लाख से ज्यादा करोड़ का कर्जा गुजरात जैसे प्रदेश पे हो जाए, उसका इंटरेस्ट कैलकुलेट करो तो डेवलपमेंट कैसे हो पाएगा? तो अर्थव्यवस्था भी गुजरात की चौपट हो गई, कानून व्यवस्था चौपट हो गई, ड्रग्स ट्रैफिकिंग का सेंटर बन गया, शराब माफियों का एक पूरा रैकेट यहाँ पर कायम हो गया, 22-22 पेपर लीक हो रहे हैं, नई भर्ती हो नहीं रही, 5 लाख स्वीकृत पद यहाँ खाली है। फिर क्या किस बात के ऊपर बीजेपी ये घमंड कर रही है कि हम कुछ भी नहीं करेंगे तब भी हम सरकार बनाएंगे? ये पब्लिक में है, माई बाप पब्लिक है,
वही फैसला करने वाले हैं। इसीलिए हमारा विश्वास है कि गुजरात की जनता इस बार परिवर्तन करेगी और वो परिवर्तन इस घड़ी में रिफ्लेक्ट हो रहा है। जिस दिन ये घड़ी बंद होगी उस दिन गुजरात में बीजेपी की सरकार नहीं रहेगी। આમ ગુજરાતની ચૂંટણીમાં કોંગ્રેસ ભવન પર લાગેલી પરિવર્તનની ઘડિયાળ આકર્ષણનું કેન્દ્ર બની છે, પણ રાજ્યમાં સત્તા પરિવર્તન થશે કે પુનરાવર્તન તે આ ડિસેમ્બરે ખબર પડશે। પણ ગુજરાત કોંગ્રેસનું માનવું છે કે આ ઘડિયાળ જ્યારે તેના સમયે બંધ થશે ત્યારે રાજ્યમાં કોંગ્રેસની સત્તા બનશે અને 27 વર્ષ બાદ રાજ્યમાંથી ભાજપની વિદાય થશે અને આમ હવે ગુજરાતની ચૂંટણી રસપ્રદ બની રહી છે। ગુજરાતમાં ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે। કોંગ્રેસ કહે છે કે પરિવર્તન થશે, ભાજપ કહે છે ભરોસાની સરકાર છે અને આમ આદમી પાર્ટી કહે છે કે એક મૂકો આપને। પણ ગુજરાત પ્રદેશ એટલે કે અમદાવાદના પાલડી સ્થિત કોંગ્રેસ ભવન ખાતે આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે કોંગ્રેસ દ્વારા પરિવર્તનની ઘડિયાળ લગાવવામાં આવી છે। આ ઘડિયાળની ખાસિયત એ છે કે તેમાં તેવું લખવામાં પણ આવ્યું છે કે ભાજપને સત્તાસ્થાનેથી દૂર કરવા માટે હવે 29 દિવસ 2 કલાક 55 મિનિટ અને 48 સેકન્ડ બાકી છે। તે ઘડિયાળમાં નીચે લખ્યું છે પરિવર્તનનો સમય, સત્તામાં ભાજપની છેલ્લી ઘડીઓ। ગુજરાત કોંગ્રેસે આ ઘડિયાળ લગાવી છે। આની પહેલાં રાજસ્થાન કોંગ્રેસમાં પણ આ જ રીતના ઘડિયાળ લગાવવામાં આવી હતી, જ્યારે રાજસ્થાનમાં કોંગ્રેસ સત્તાથી દૂર હતી અને આ જ રીતના ઘડિયાળ માર્યા પછી તેઓ સત્તામાં આવ્યા હતા તેવું કહેવામાં આવી રહ્યું છે અને તેથી જ કદાચ ગુજરાત કોંગ્રેસે આ ઘડિયાળ લગાવી છે। ગુજરાત કોંગ્રેસના નેતાઓ પણ કહી રહ્યા છે કે આ વખતે ભાજપ સત્તાથી દૂર થશે, 27 વર્ષના શાસનને લોકો દૂર કરશે અને તેના માટે તેને કોંગ્રેસે જે વચનો આપ્યા છે તે વચનો સાથેનું મોટું બેનર પણ પ્રદેશ કાર્યાલયમાં લગાવવામાં આવ્યું છે। એટલે કે કોંગ્રેસ જો સત્તા ઉપર આવશે તો શું શું કરશે, એટલે કે દરેક જનતા માટે તેઓ ક્યાં ક્યાં વચનો અને વાયદાઓ આપ્યા છે તે પૂર્ણ કરશે તેને લઈને, એટલે તેમાં રોજગારીનો મુદ્દો છે, તેમાં વીજળીનો મુદ્દો છે, ગેસ સિલિન્ડરનો મુદ્દો છે, શિક્ષણનો મુદ્દો છે, ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો મુદ્દો છે, ડ્રગ્સ માફિયાઓ સામે કાર્યવાહીનો મુદ્દો છે, આ દરેક મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે। પણ સૌથી રસપ્રદ બાબત છે કે આ ઘડિયાળ છે કે જે રાજસ્થાન બાદ ગુજરાતમાં લગાવવામાં આવી છે અને તે ઘડિયાળ તે સંકેત આપવા માગે છે ગુજરાત કોંગ્રેસ તેના દ્વારા કે આવનારા સમયમાં એટલે કે 8 ડિસેમ્બરે પરિવર્તન ગુજરાતમાં થશે તે નક્કી છે। પરિવર્તન થાય કે ન થાય તે 8 ડિસેમ્બર નક્કી કરશે, પણ એક વસ્તુ હકીકત છે કે આ ઘડિયાળ અત્યારે ગુજરાતની ચૂંટણીમાં સૌથી વધારે આકર્ષણનું કેન્દ્ર બની છે। કેમેરામેન ભાવિનની સાથે ભૌમિક વ્યાસ, કનેક્ટ ગુજરાત, અમદાવાદ। આમ આદમી પાર્ટી દ્વારા પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાને સુરતની કતરગામ તો મનોજ સોરઠિયાને કરંજ બેઠક પરથી ટિકિટ આપવામાં આવી છે, ત્યારે ટિકિટ મળતા જ બંને નેતાઓ મંદિર દર્શન કરી ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા। આમ આદમી પાર્ટીએ કુલ 160 ઉમેદવારો જાહેર કરી દીધા છે, તેમાં જે પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા ક્યાંથી ચૂંટણી લડશે તેની જાહેરાત કેજરીવાલે ટ્વીટ કરીને આપી છે। ગોપાલ ઇટાલિયા સુરતની કતારગામ બેઠક પરથી તેમજ મનોજ સોરઠિયા કરંજ બેઠક પરથી ચૂંટણી લડશે। આ સિવાય આ પાર્ટીએ ગોપાલ ઇટાલિયા સહિત 4 ધુરંધરોને સુરતમાં ચૂંટણી લડવા મેદાનમાં ઉતાર્યા છે, જેમાં મનોજ સોરઠિયાને કરંજ બેઠક પરથી ઉતાર્યા છે, જ્યારે અર્પેશ કથિરિયા વરાછાથી તો ધાર્મિક માલવિયાને ઓડપારથી ટિકિટ ફાળવવામાં આવી છે। આપના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ટ્વીટ કરીને આ અંગેની જાણકારી આપી છે। કેજરીવાલે ટ્વીટ કરીને જણાવ્યું કે રાજનીતિમાં યુવાઓની ભાગીદારીની જરૂર છે। મનોજ સોરઠિયા કરંજ બેઠક પરથી ચૂંટણી લડશે ત્યારે બંને નેતાઓએ પોતાની જીતનો દાવો પણ કર્યો હતો। આજ આમ આદમી પાર્ટી તરફથી મને કતારગામ વિધાનસભા મત વિસ્તારના ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવ્યો છે। મારા જેવા સામાન્ય પરિવારમાંથી આવતા એક સાવ સામાન્ય યુવાનને આટલી મોટી જવાબદારી સોંપવા બદલ હું અમારા માનની નેતા શ્રી અરવિંદ કેજરીવાલજી અને માનની નેતા શ્રી ઈશુદાન ગઢવીભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું। સાથે સાથે હજારો લાખો કાર્યકર્તાઓ કે જેમણે ખૂબ મહેનત કરી, દિવસ રાત મહેનત કરી, ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિઓમાં મહેનત કરી અને આમ આદમી પાર્ટીને ગુજરાતની અંદર જબરજસ્ત મજબૂત બનાવવામાં જેમણે યોગદાન આપ્યું છે એવા તમામ કાર્યકર્તાઓનો પણ હું આજના તબક્કે આભાર માનું છું। કતારગામની જનતાએ પણ ખૂબ પ્રેમ આપ્યો છે। જ્યારથી અમને ધ્યાનમાં આવ્યું કે ગોપાલભાઈ ઇટાલિયા કતારગામથી ઉમેદવાર બનવા જઈ રહ્યા છે, ખૂબ મેસેજ, ફોન, વોટ્સએપ, તમામ પ્રકારના પ્લેટફોર્મના માધ્યમથી જે શુભેચ્છાઓ કતારગામ વિસ્તારની લોકોએ બતાવી છે હું એમનો આભાર માનું છું અને આ શુભેચ્છાઓ બતાવે છે કે આ વખતે બદલાવ આવવા જઈ રહ્યો છે
અને આ બદલાવની શરૂઆત આજે ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદથી અમે કરી છે. કેન્દ્ર સરકારે દેશના યુવાનોને રોજગાર આપવા અગ્નિવીર યોજના જાહેર કરી છે, ત્યારે અમદાવાદ ખાતે ગુજરાત યુનિવર્સિટીમાં રાજ્યભરમાંથી પરીક્ષા આપવા મોટી સંખ્યામાં યુવાનો પહોંચી રહ્યા છે. આ યુવાનોને કોઈ અગવડતા ન પડે તે માટે પ્રોલાઈફ ફાઉન્ડેશનના સહકારથી ભારત વિકાસ પરિષદ દ્વારા સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ અગ્નિવીરની ભરતી માટેની પ્રક્રિયાની શરૂઆત થઈ છે, જ્યાં રાજ્યભરના વિવિધ જિલ્લાઓમાંથી પ્રેક્ટિકલ પરીક્ષા માટે ઉમેદવારો અમદાવાદ પહોંચી રહ્યા છે. ડિફેન્સ વિભાગ દ્વારા જિલ્લા કલેક્ટરના સંકલન સાથે અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી સ્પોર્ટ ગ્રાઉન્ડ ખાતે આ પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવી રહી છે, ત્યારે ભારત વિકાસ પરિષદ દ્વારા અહીં સતત 4 દિવસથી ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રોલાઈફ ફાઉન્ડેશનના સહયોગથી કાર્યકરો અને ટ્રસ્ટીઓ આ સેવા કાર્ય કરી રહ્યા છે. ટ્રસ્ટીઓના કહેવા મુજબ અલગ અલગ જિલ્લામાંથી 5,000ની આસપાસ ઉમેદવારો પ્રતિ દિવસ અહીં આવી રહ્યા છે. તેઓને પ્રતિ દિવસ 1500 ડઝન કેળાનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. ગુજરાત યુનિવર્સિટી ખાતે જે અગ્નિવીર પરીક્ષા લેવાની છે અને તેની અંદર જે પરીક્ષાર્થીઓ આવે છે તેમના માટે ભારત વિકાસ પરિષદ જે ટ્રસ્ટ છે તેમના દ્વારા જે સતત 4 દિવસથી જે બી પરીક્ષાર્થીઓ અહીંયા આગળ પરીક્ષા આપવા માટે આવે છે તેમને કેળા છે સાથે ચા નાસ્તો છે તેનું જે વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. અત્યારે દ્રશ્યોમાં બી આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આજે બી આ વિતરણની જે કામગીરી છે તે ચાલી રહી છે. તે આ જે પરીક્ષાર્થીઓ છે તે તમામ વિદ્યાર્થીઓને આપવામાં આવી રહ્યા છે અને ખાસ કહી શકાય કે રોજના 1500 ડઝન જેટલા જે કેળા છે તેનું વિતરણ છે જે રોજે રોજ અહીંયા આગળ કરવામાં આવી રહ્યું છે. અહીંયા જે ટ્રસ્ટ છે તેના જે ટ્રસ્ટીઓ છે અને જે તમામ લોકો અહીંયા હાજર છે તેમની જોડે બી વાત કરીશું. સુરેશભાઈ, ખાસ જે કેળાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે કેટલા દિવસથી આ વિતરણ કરવામાં આવી રહ્યું છે, જે વિદ્યાર્થીઓ આવે છે એ કોણ છે? આ વિતરણ અમે છેલ્લા 4 દિવસથી કરી રહ્યા છીએ અને રોજ લગભગ 1500 ડઝન જેટલા કેળાનું વિતરણ અમે કરીએ છીએ અહીંયા. અને આ વિદ્યાર્થીઓ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી આવે છે અને રોજ લગભગ 5,000 જેટલા વિદ્યાર્થીઓનું ક્રાઉડ અહીંયા હોય છે. કેટલા લોકોનો જે આ સેવાની અંદર કેટલા આપણા માણસો છે કે જે સેવા આપી રહ્યા છે, રોજ કેટલા લોકો સેવા માટે અહીંયા આવતા હોય છે? અમારી ગુજરાતમાં 30 શાખા છે મધ્ય ગુજરાતની, એમાંથી અત્યારે અમારે જોધપુર, સેટેલાઇટ, ઘાટલોડિયા અને પાલડી આ શાખાના બધા મિત્રો અહીંયા હાજર હોય છે અને કુલ લગભગ 12-15 કાર્યકર્તા હાજર હોય છે. રોજના કેટલા કેળાનું વિતરણ છે જે કરવામાં આવે છે? 1500 ડઝન રોજ ડેઈલી 4 દિવસથી. આનાથી જે વિદ્યાર્થીઓ છે કે જે પરીક્ષા માટે આવે છે એમને શું ફાયદો થઈ શકે? એમાં એવું છે કે આ વિદ્યાર્થીઓ જે છે લગભગ બપોરના દૂર દૂરથી આવે છે, એટલે બપોરના અહીંયા ગાડી લઈને આવી ગયા હોય છે અને અહીંયા જ એમનું રોકાણ હોય છે, એટલે એમને ખાવા પીવાની વ્યવસ્થા હોતી નથી. એટલે અમારી 5 સૂત્ર ઉપર સંસ્થા ચાલે છે: સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ. આ સેવાનું જે કાર્ય છે એના નેજા હેઠળ અમારે ધ્યાનમાં આવ્યું કે ભાઈ આ રીતના વિદ્યાર્થીઓને અહીંયા જરૂરિયાત છે, એટલે અમને ખ્યાલ આવે એટલે બીજા દિવસથી અમે અહીંયા કેળાનું વિતરણ ચાલુ કર્યું કે જેથી કરીને એ લોકોને એનર્જી થોડી રહે એટલા માટે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે વિદ્યાર્થીઓ અહીંયા આગળ જે પરીક્ષા આપવા માટે આવે છે તે લોકોને અહીંયા આગળ ખાવા પીવાની જે વ્યવસ્થા નથી મળતી અને જે આ ભારત વિકાસ પરિષદ જે સંસ્થા છે તેને આ બાબત ધ્યાનમાં આવી અને તેને તરત જ બીજા દિવસથી જે આ વિદ્યાર્થીઓ છે તેમના માટે જે સેવાનું કામ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે અને સતત 4 દિવસથી રોજના 1500 ડઝન જે કેળા છે તેનું વિતરણ આ વિદ્યાર્થીઓને વિના મૂલ્યે જે અહીંયા કરવામાં આવે છે. એટલે કે ખાસ કહી શકાય કે આવી સેવાભાવી જે સંસ્થાઓ છે તેના જ કારણે ક્યાંક જે કે આપણો દેશ છે તે બી આગળ તેનું નામ છે તે વધારે હોય છે અને જે વિદ્યાર્થીઓ જે અગ્નિવીર પરીક્ષા માટે આવ્યા છે તે લોકોને બી આના કારણે ઘણો સપોર્ટ છે તે મળી રહે છે. કેમેરા પર્સન ભાવિન વાઘેલા સાથે મયુર મેવાડા, કનેક્ટ ગુજરાત, અમદાવાદ. અગ્નિવીરમાં ભરતી થવા માટે ગુજરાતભરમાંથી 60,000 જેટલા ઉમેદવારોએ અરજી કરી છે, જે પૈકી દરરોજ 5,000 જેટલા ઉમેદવારોની પ્રેક્ટિકલ પરીક્ષા અમદાવાદ ખાતે લેવામાં આવી રહી છે, જેમાં સૌથી પહેલા રાત્રે 12 વાગ્યે 1600 મીટરની દોડ, જે બાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ભરતીની જરૂરિયાત પ્રમાણે અન્ય પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવી રહ્યા છે. જો કે અહીં ભરતી પ્રક્રિયામાં પહોંચેલા યુવાનોનું પણ કહેવું છે કે અહીં આવ્યા બાદ તેમના માટે કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી, પણ સેવાભાવી સંસ્થા દ્વારા અહીં અનેક સેવાઓ કરવામાં આવી રહી છે. મારી હતા રેલી ભરતી ઇન્ડિયન આર્મી જોઈનિંગ માટે અને વ્યવસ્થા એ અહીંયા હું સવારના મોર્નિંગ ટાઈમથી આવી ગયો એટલે કંઈ પ્રોબ્લેમ ન થાય. ત્યાં સેવાભાવી સંસ્થા છે એમના દ્વારા કેળા, ચા, પાણી, નાસ્તો ઘણી ફેસિલિટી ઉપલબ્ધ કરવામાં આવે છે, જેના કારણે બાળકને વ્યવસ્થા કોઈ પણ વસ્તુની પ્રોબ્લેમ નથી થતી અને આ સેવાનો
આ સંસ્થાનો આભારી છું. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના કાસિયા ગામે છેલ્લા ઘણા સમયથી અમરાવતી ખાડીનું વહેણ બદલાયું છે, જેના કારણે પોતાની ખેતી બચાવવા માટે ખેડૂતો દ્વારા સરકારને અરજ કરવામાં આવી છે કે આજે અમારી જે જમીન ધોવાય છે તેનું જે મૂળ વેન છે ત્યાં ડાયવર્ટ કરવામાં આવે તો અમારે સંપૂર્ણ રીતે જે જમીન ધોવાય છે એ અટકી શકે એમ છે. એટલે સરકારશ્રીને બે હાથ જોડી નમ્ર વિનંતી કરીએ છીએ કે હવે જે ધોવાન જા આટલું તો ધોવાઈ ગયું છે, જે એમની જમીન ગઈ છે એ તો બિચારા હવે એ તો ગયા જ છે એવું જ માનું, બરાબર, એનું કંઈ નિકાલ નહીં આવે, પણ જે છે એ બચે એના માટે અમારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે એનું કાર્યવાહી આગળ કરે. ભરૂચ અંકલેશ્વર વચ્ચેથી પસાર થતી નર્મદા નદી કિનારે આવેલ ગામોની ખેતીની જમીનનું નદીના વહેણના પગલે ધોવાણ થયું હોવાનું સામે આવ્યું હતું, જે બાદ અંકલેશ્વર તાલુકાના કાસિયા ગામની વચ્ચેથી પસાર થતી અમરાવતી ખાડી દર વર્ષે ખેડૂતોની જમીનનું ધોવાણ કરી રહી છે. જોકે બદલાયેલા વહેણથી બરબાદ થઈ રહેલી ખેતી અને ખેડૂતને બચાવવા સરકાર સમક્ષ રજૂઆત પણ કરવામાં આવી છે. અમારો જે મોટા મોટો જે પ્રશ્ન છે અમરાવતી ખાડીનો છે, આજે ઘણો વર્ષો પહેલાં આજે અમરાવતી ખાડી છે એ નર્મદામાં વિલીન હતી, પણ નર્મદામાં વારંવાર પૂર આવવાથી આનું જે મૂળ વહેણ છે એ જગ્યા પર રેતી અને માટી પુરાઈ જવાથી આનું ખેડૂતોના ખેતરમાં વહેણ ઘૂસી ગયેલું છે. તેના લીધે હજારો વીંગા જમીનનું ધોવાણ થયેલું છે. તમે મારી પાછળ જોઈ શકો છો, આજે બધી જમીન ધોવાટી ધોવાટી છેક મેં ઊભો છું ત્યાં લગીને આવી ગયેલું છે. ત્યાં જંગલ ઝાડી અને બાવળ થઈ ગયેલા છે, ત્યાં કોઈ ખેતી થાય પોઝિશન નથી. અમારું જે જીવન નિર્વાહ છે ખેતી જ છે, અમારે કોઈ બીજો કોઈ ધંધો રોજગાર છે નથી, પણ સરકાર આ બાબતમાં કંઈ સાંભળતી નથી. અમે વારંવાર રજૂઆત કરેલી છે, પણ આ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. અમે ધારાસભ્ય સીને પણ રજૂઆત કરેલી છે, કલેક્ટર સાહેબ સીને પણ રજૂઆત કરેલી છે, અમે ઉકાઈ જમણા કાંઠામાં પણ રજૂઆત કરેલી છે, સિંચાઈ ખાતું અંકલેશ્વર, સિંચાઈ ખાતું ભરૂચ, ત્યાં પણ અમે લેખિતમાં રજૂઆત કરેલી છે, પણ આજ સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી. જાતે દુષણભાઈ પી જાતે અહીંયા ગાડી જ્યારે બી અમારું ધોવાણ થાય છે ત્યારે જોઈને ગયા છે. અમે વારંવાર રજૂઆત કરવાથી અમે એનો કોઈ જ નિકાલ આવ્યો નથી. અમે ઘણીવાર રજૂઆત કરી છે, બધું જ કરી ચૂક્યા છે, પણ કંઈ જ એનો નિર્ણય આવ્યો નથી. હવે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે જે અમરાવતી નદી આવે છે ને એનું ખાલી અમારું ત્યાં ધોવાણ આવે છે અહીંયા રીતે પાણી વેન બદલી નાખો, બસ અમારે એવી નમ્ર વિનંતી છે એમને કે હવે જે અમારે ખેડૂતો અમે લોકો ખેડૂત છે કે અમારી પાસે કોઈ સરકારી નોકરી છે નથી તો અમે લોકો એને પણ અમારું જીવન ગુજારવાના, બરાબર. હવે જે જમીન ગઈ છે હવે એનું શું, એ તો અમને પાછી મળવાની નથી, પણ જે છે એ તો અમે બચાવીએ ને. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે અમારું જે આ જાય છે એનું અમારા એનું કંઈ કાર્યવાહી કરો, બસ એવી અમારી નમ્ર વિનંતી છે. હવે ચૂંટણી આવે છે, અમે કંઈ બહિષ્કાર એમાં અમે મામૂલી માણસ શું બહિષ્કાર કરવાના, અમે પણ વિચારીશું, હવે જોઈશું કે શું કરીશું. અમે પણ આજે આટલા વર્ષોથી અમે કેટલી વાર રજૂઆત કરી પણ અમારું કોઈ એવો નિકાલ આવ્યો નથી, અને એનું કંઈ કામ પણ એ લોકોએ જોઈ જોઈને જતા રહી છે પણ કંઈ જ નથી એનો નિકાલ આવ્યો, હવે શું કરીશું અમે. કાસિયાના ગ્રામજનો અને ખેડૂતોએ ક્યાંક તો ખાડીને મૂળ વહેણ તરફ વાળવામાં આવે અથવા ક્યાંક તો પ્રોટેક્શન હોલ બનાવી આપવામાં આવે તે માટે વહીવટીતંત્ર તેમજ સરકારને અરજ કરી છે. હાલ ખેડૂતોની જમીનનું ધોવાણ અટકાવવા તંત્ર દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. જો સ્થાનિકોના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. અમારી રજૂઆત છે સરકારને કે આજે અમરાવતી નદી ખાડી આવે છે એનું રોકાણ થાય. અમારી જે મહામૂલ્ય જમીનો છે તે બધી ખોડાણમાં ચાલી જાય છે, એનું કંઈ નિરાકરણ લાવે. આજે એનો અસલ વેન છે આગળ જે વર્ષો પહેલાં હતો એ વેન ત્યાં ગાડી બદલી નાખવામાં આવે તો અમારી આગળ જે જમીન ગઈ છે ઘણા બધા ખેડૂતોની જમીન ગઈ છે. આ તમારે દેખાય છે સામૂહ જમીન, તે 500-1000 એકર જેવી જમીનો ખોડાણમાં છે. હાલમાં મારી જમીન પર ઉભો છું, તમે પાછળ જુઓ છો તે મારી જમીનમાં અમરાવતી ખાડી છે, એ પાણી મારી જમીનમાં છે અને આવડી ફરે છે અને મારા ઝાડ પણ પડ્યા છે નીચે, અને આ પાછળ જે જમીન છે તે ભવિષ્યમાં ના ખુડાય એના માટે, અને લોકોનું પણ આગળ પણ જમીનો છે નાના મોટા ખેડૂતો છે તો એમની જમીન ના જાય અને વહેલી તકે સરકાર આનું નિરાકરણ લાવે. અને જો ભવિષ્યમાં ભાવિમાં હમણાં હાલમાં ચૂંટણી આવી રહી છે તો ચૂંટણીનો અમે કદાચ બહિષ્કાર કરવાનો વિચાર કરીએ છીએ અને કરીશું પણ. કેન્દ્રીય ભારે ઉદ્યોગ મંત્રી ડોક્ટર મહેન્દ્રનાથ પાંડે આજરોજ સુરતની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેઓની અધ્યક્ષતામાં ભાજપ અગ્રેસર ગુજરાત અભિયાન અંતર્ગત બેઠક મળી હતી. સાથે જ આ અભિયાનને વધુ તેજ બનાવવા માટે લોકોના અભિપ્રાય પત્રોને ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે મોકલવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી દિવસોમાં સંકલ્પ પત્ર રજૂ કરવામાં આવનાર છે. આ બાબતને ધ્યાનમાં રાખીને લોકોની સમસ્યા અને લોકો કયા પ્રકારે પોતાની મુશ્કેલી મૂકી શકે તેના ભાગરૂપે અગ્રેસર ગુજરાત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે સુરત શહેરના ગ્લોબલ કાપડ માર્કેટ ખાતે કેન્દ્રીય ભાર ઉદ્યોગ મંત્રી ડોક્ટર મહેન્દ્રનાથ પાંડેની વિશેષ ઉપસ્થિતિમાં ભાજપ
ના અગ્રેસર ગુજરાત સંકલ્પ પત્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન કાપડ માર્કેટના કારીગરો, ફેરિયાઓ, શ્રમિકો અને વ્યાપારીઓ સાથે કેન્દ્રીય મંત્રીએ મુલાકાત કરી હતી, જેમાં કેન્દ્રીય મંત્રીએ શ્રમિકોના અભિપ્રાય મેળવ્યા હતા. ત્યારબાદ કારીગરો અને શ્રમિકોના અભિપ્રાય પત્રોને કમલમ ખાતે પોસ્ટ કરવામાં આવ્યા હતા, જેથી અભિપ્રાય દ્વારા લોકોની સમસ્યાનું ભાજપ સરકાર દ્વારા નિવારણ લાવવામાં આવશે. કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મહેન્દ્રનાથ પાંડેએ આમ આદમી પાર્ટી પર પણ શાબ્દિક પ્રહારો કરી આપને કાલ્પનિક વાતો કરનાર જૂઠી પાર્ટી ગણાવી હતી. વધુમાં તેઓએ જણાવ્યું કે અરવિંદ કેજરીવાલ બોલવામાં બહાદુર નેતા છે, તો બીજી તરફ દેશમાં સારી અને યોગ્ય કામગીરી કરવા બદલ પીએમ મોદીને કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મહેન્દ્રનાથ પાંડેએ અભિનંદન પણ પાઠવ્યા હતા. આમ આદમી પાર્ટી એક જૈસે કહેતે ને કે ક્યા ટિપ્પણી કરું, ક્યોંકિ વો લોગ એસે ઝૂઠે કલ્પિત કાલ્પનિક બાતે કરતે હૈ ઓર વો જે છોટે સે દિલ્હી એક રાજ્ય જો હૈ વો અપને આપને ભારત કી મહત્વપૂર્ણ રાજધાની હૈ, ઉસકા પ્રશાસનિક સ્વરૂપ અલગ હૈ, વો ઉસકો તો સંભાલ નહીં પા રહે હૈ. હર વાયદે જો ઉનકે ઝૂઠે સાબિત હો રહે હૈ, ઉસકે સાથ સાથ અસફલ સરકાર ચલા રહે હૈ ઓર ઉન્હે ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ આદિ તમામ રાજ્યો મેં ઉનકે ઉમેદવારોં કી જમાનતે જપ્ત હો ગઈ, કહીં ઉન્હે સ્વીકારતા નહીં. લેકિન ચૂંકિ વો બોલને મેં અબ મેં કૌન સા શબ્દ ઇસ્તેમાલ કરું, વો જુબાન બહાદુર નેતા હૈ આમ આદમી પાર્ટી કે રાષ્ટ્રીય સંયોજક, ઓર વો જુબાન બહાદુર કે કુછ યહાં કભી કભી ઉનકે જુબાન બહાદુર લોગ અપની જુબાન સે અચ્છી બાત ભી બોલ જાતે હૈ. અભી હાલ મેં માલૂમ હુઆ કે હમારે મોદી જી કા અભિનંદન ભી કર દિયા ઉસકો જુબાન બહાદુર, તો કભી કભી તો ઉનસે બહુ ઉમ્મીદે ના કરીએ, વો કાલ્પનિક બાતે, ક્યોંકિ ઇસલિયે પીએમ મોદીજી દેખતે હૈ કે પીએમ મોદીજી એક ગરીબ પરિવાર મેં જન્મ કે કઠિનાઈ ચુનૌતીઓ કો દેખતે હુએ ઉસે આયે હૈ ઓર આજ ભી વો ઉસ સમાજ કે બારે મેં અપને હર માધ્યમો સે દેશ કે પ્રધાનમંત્રી રહેતે હુએ ભી હરેક સે અપના ડાયરેક્ટ કનેક્ટ કરતે હૈ, જુડતે હૈ. યે મોદીજી કા આજ ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ ઓર ઇસસે જુડે સ્ટેટ વેન્ડર સે સીધે ડાયરેક્ટ કનેક્ટ કા સિસ્ટમ હૈ. યે સંકલ્પ પત્ર કે માધ્યમ સે આકાંક્ષાઓ કો જુટાના ઓર ઇસ પર આગે બઢેંગે હમારી પાર્ટી કે લોગ ઓર હમારી આને વાલી ફિર સે રાજ્ય સરકાર પર કામ કરે. ભાજપ રાષ્ટ્રીય યુવા મોરચાના અધ્યક્ષ તેજસ્વી સૂર્યા આજે અમદાવાદ આવી પહોંચ્યા હતા. રાજપથ રોડ ઉપર આવેલા પંડિત દીનદયાળ હોલ ખાતે ભાજપ યુવા મોરચાના યુવાનો સાથે બેઠક યોજી સંવાદ કર્યો હતો. આજરોજ ભાજપ રાષ્ટ્રીય યુવા મોરચાના અધ્યક્ષ તેજસ્વી સૂર્યા અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. તેઓએ બોડકદેવ પંડિત દીનદયાળ હોલ ખાતે ભાજપ યુવા મોરચાના તમામ કાર્યકર્તાઓ સાથે સંવાદ કર્યો હતો, જેમાં આગામી ચૂંટણીમાં જે 40 લાખ નવા યુવા વોટર્સ છે તેમને કેવી રીતે રીઝવવા તે મુદ્દે ચર્ચા કરવામાં આવશે. મોટી સંખ્યામાં યુવા કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તેજસ્વી સૂર્યાએ ખાસ કરીને બેરોજગારી અને યુવાનોનો કેવી રીતે નિરંતર વિકાસ થાય જે છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં થઈ રહ્યો છે તે બાબતે યુવાનોને અવગત કરવામાં આવ્યા હતા. આ સંવાદ કાર્યક્રમમાં ગુજરાત ભાજપ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટ, ઉપાધ્યક્ષ નરેશ દેસાઈ સહિતના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં ભાજપ યુવા મોરચાના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો સમય નજીક આવે છે ત્યારે આજે ભાજપ યુવા મોરચાના રાજ્ય અધ્યક્ષ તેજસ્વી સૂર્યા જે છે તે અહીંયા આગળ યુવા જે કાર્યકર્તાઓ છે તે લોકોને મળવા છે. યુવા મોરચાના જે તમામ કાર્યકર્તાઓ છે તેમને મળે છે. તેજસ્વી સૂર્યા જે છે તે અત્યારે આવી રહ્યા છે, દ્રશ્યોમાં બી તમે જોઈ રહ્યા છો. તેજસ્વી સૂર્યાનું જે આગમન છે તે થઈ રહ્યું છે. રાષ્ટ્રીય અધ્યક્ષ જે અહીંયા આવે છે અને તેમને જે યુવા મોરચાઓને ચૂંટણીની અંદર તેમને કઈ રીતે કામગીરી રહેશે તેને લઈને જે ખાસ તે અહીંયા આગળ જે આવી રહ્યા છે અને તમામ જે યુવા મોરચાના જે લોકો છે તેમની જોડે જે સંવાદ છે તે સંવાદ કરવામાં આવશે. તેમના સ્વાગત માટે થઈને અહીંયા આગળ જે યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટ છે, તમામ લોકો જે યુવા મોરચાના જે અહીંયા હાજર છે અને તેજસ્વી સૂર્યા છે તે પણ અહીંયા આવી ચૂક્યા છે. પ્રશાંત કોરાટ બી અહીંયા હાજર છે. તમામ યુવા મોરચાના જે નેતાઓ અને કાર્યકર્તાઓ છે તે લોકો બી હાજર છે. ખાસ અત્યારે તેજસ્વી સૂર્યા દ્વારા જે સેલ્ફી છે જે સેલ્ફી બી અહીંયા ખેંચવામાં આવી રહી છે. એટલે કે ખાસ કહેવાય કે જે યુવા મોરચાને જે આ વિધાનસભાની જે ચૂંટણી છે તેની અંદર કઈ રીતે કાર્ય કરવાનું રહેશે તેને લઈને ખાસ ચર્ચા વિચારણા છે કરવામાં આવશે. સૂર્યજી, આપ અમદાવાદ આવ્યો, યુવા મોરચા છે કે 7 બેઠક કરો કે ક્યાં બાચી રહેગી, આ પૂરા કાર્યક્રમ ક્યાં હૈ? આજ હજારો સંખ્યામાં યુવા મતદાતાઓ સે વિશેષ રૂપે ફર્સ્ટ ટાઈમ વોટર્સ કે સાથ સંપર્ક કરને કા કાર્યક્રમ હૈ. ઇસ બાર કે ચુનાવ મેં લગભગ 40 લાખ સે અધિક ફર્સ્ટ ટાઈમ વોટર્સ પાર્ટિસિપેટ કર રહે હૈ.
मुझे पूर्ण विश्वास है कि इस बार के चुनाव में जो फर्स्ट टाइम वोटर्स होगा वो बहुत बड़ा रोल प्ले करेगा एंड वी विल कम टू पावर ऑन देयर स्ट्रेंथ। खास करके सूर्या जी, जो युवाओं को जो मुद्दे बताए जाएंगे वो क्या बताए जाएंगे? बेरोजगारी की बात है, काफ़ी सारे ऐसे मुद्दे किस तरह से बेरोजगारी हो, ऐसे जो भी विषय हो, चैलेंजेस हो, इसको एक ही समाधान है, वो अभूतपूर्व विकास और निरंतर विकास। और निरंतर विकास एक पॉलिटिकल स्टेबिलिटी के साथ ही आएगा। पिछले लगभग 30 साल से भारतीय जनता पार्टी की सरकार मोदी जी के नेतृत्व में उनके विजन के आधार पर यहाँ लगातार विकास काम तेज गति से आगे बढ़ रहा है एंड दैट विल कंटिन्यू अनइंटरप्टेड। थैंक यू। तो बिल्कुल आता तेजस्वी सूर्या के जम्मू कहूँ छे कि जे प्रमाणे छेल्ला 27 वर्षथी भाजप अने मोदी जीना जे नेतृत्व में जे विकासना कार्यो थई रह्या छे तेज कार्यो साथे आ वखते जे नवा 40 लाख वोटर्स छे तेमने तेमनो मताधिकार कई रीते उपयोग करवानो ते बाबते जे युवा मोर्चाना जे कार्यकर्ताओ छे ए लोकोने समजावामां आवशे अने ए घरे घरे जे युवानो छे तेमनी सुधी पहोंची अने आ वखतनुं जे चूंटणी जे विधानसभा 2022 चूंटणी छे तेमां युवा મતદારોને પ્રોત્સાહિત કરશે। કેમેરા પર્સન ભાવિન વાઘેલા સાથે મયુર મેવાડા, કનેક્ટ ગુજરાત, અમદાવાદ। ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને પક્ષ પલટાની મોસમ બરાબર જામી છે ત્યારે કોંગ્રેસના વધુ એક ધારાસભ્યએ કોંગ્રેસનો હાથ છોડી મૂક્યો છે। ગીર સોમનાથ જિલ્લાના તલાલાના કોંગ્રેસના ધારાસભ્ય ભગવાન બારડે કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપનો કેસરિયો ધારણ કર્યો હતો। અમે કોઈને નિમંત્રણ આપતા નથી। સામાજિક રીતે, રાજકીય રીતે નિવડેલા આગેવાન ભારતીય જનતા પાર્ટીનો સંપર્ક કરે તો અમે ચોક્કસ વિચારીએ છીએ। એ વિચારના ભાગરૂપે આજે પદાભાઈ બારડ જેવા નિવડેલા આગેવાન આજે ભાજપમાં પ્રવેશ કરે છે તો ભારતીય જનતા પાર્ટીનો પણ ફાયદો છે અને ગુજરાતના વિકાસમાં એ ફાળો આપવા માંગે છે તો ગુજરાતનો પણ ફાયદો છે। રાજ્યભરમાં પોતપોતાના પક્ષથી નારાજ નેતાઓ ચૂંટણી સમયે પાટલી બદલી રહ્યા છે તેવામાં કોંગ્રેસ માટે વધુ એક માઠા સમાચાર સામે આવ્યા છે। વિધાનસભાની ચૂંટણી પહેલાં ગીર સોમનાથ જિલ્લાના તાલાલાના કોંગ્રેસના ધારાસભ્ય ભગવાન બારડે રાજીનામું આપતા કોંગ્રેસમાં ફરીવાર ભંગાણ સર્જાયું છે। કોંગ્રેસના કદાવર નેતા છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસથી નારાજ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે। તેઓ સત્તાવાર રીતે આજે ભાજપમાં જોડાયા હતા અને ભાજપના પ્રદેશ મહામંત્રી પ્રદીપસિંહ વાઘેલાએ ખેસ પહેરાવી ભગવાન બારડનું સ્વાગત કર્યું હતું। ગઈકાલ મુકામે બાદલપરા મારા ગામની અંદર મારા એકે એક આગેવાનોને મેં બોલાવ્યા ત્યારે 3000ની સંખ્યામાં ત્યાં લોકો એકત્રિત થયા હતા અને એમને બધાની એક જ સહમતિ સાથે હું એમની સાથે કોઈ વિશ્વાસઘાત કરીને હું જોડાવાનું મેં નિર્ણય નહોતો લીધો, મેં એને પૂછીને નિર્ણય લીધો છે અને એ બધાએ મને સહમતિ આપી હસતા મોઢે કે નહીં તમારો નિર્ણય વ્યાજબી છે, વિકાસની રાજનીતિમાં તમારે જોડાવવું છે, વિકાસની નજર રાખીને તમારે જોડાવવું છે અને મારા વિસ્તાર અને સમગ્ર સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતના એક વિઝન સાથે જે વિઝન લઈને જે ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ જે કામ કરી રહી છે એમાં એક હું પૂરક બનવા માટે, એમાં એક નાનો એવું નિમિત્ત બનવા માટે મને જે પણ કોઈ કામ સોંપશે પાર્ટી, જે પણ કોઈ કામ એ નિષ્ઠાપૂર્વક કરીશ એટલી હું મીડિયા સેલના માધ્યમથી તમામ ગુજરાતની તમામ પ્રજાજનોને હું એક સંદેશો આપી રહ્યો છું। તો બીજી તરફ ભાજપના મહામંત્રી પ્રદીપસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ભગવાન બારડ એક લોકપ્રિય નેતા છે, જો કે અમે કોઈને આમંત્રણ આપતા નથી, ગુજરાતના વિકાસમાં ફાળો આપવા કોઈ પણ રાજકીય કે સામાજિક આગેવાન ભાજપમાં આવે તો અમે તેઓને આવકારીએ છીએ। મહત્વનું છે કે બાદલપરામાં ભગવાન બારડે સમાજના આગેવાનો સાથે બેઠક યોજી હતી, આ દરમિયાન તેમને ભાજપમાં જોડાવા અંગે ચર્ચા થઈ હતી। માનવામાં આવે છે કે તેમના વેવાઈને કોંગ્રેસે ટિકિટ ના આપતા તેમણે કોંગ્રેસને અલવિદા કહી દીધું છે। ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી લોકપ્રિય અને સૌથી મોટી પાર્ટી બની ચૂકી છે, એવા સમયે ભગાભાઈ બારડ જેવા લોકપ્રિય આગેવાન આહીર સમાજના સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પ્રસ્થાપિત લીડર, આહીર સમાજની દીકરીઓ માટે શૈક્ષણિક સંસ્થાઓના માધ્યમથી સામાજિક કામ કરતા, લાંબા સમયથી ધારાસભ્ય તરીકે પણ સેવા આપતા, પૂર્વમાં તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે પણ જેમને સેવા આપી છે, આજે એમની હાજરીમાં આપ સૌ પત્રકાર મિત્રોની વચ્ચે હું સ્વર્ગીય જસુભાઈ બારડને પણ યાદ કરું છું। ધારાસભ્ય તરીકે, સાંસદ તરીકે એમને પણ ખૂબ સૌરાષ્ટ્રની અંદર સેવા કે કાર્યો કર્યા હતા, એમના માધ્યમથી પણ આહીર સમાજની દીકરીઓ માટે વિશેષ ચિંતા કરીને આહીર સમાજમાં શિક્ષણની
ભૂખ જાગે એના માટે સતત પ્રયત્નશીલ હતા. ભગવાનભાઈ બારડ જશુભાઈના સગા નાનાભાઈ છે, એમને પણ પોતાના મોટા ભાઈએ જે રસ્તો અપનાવ્યો હતો, જે પ્રણાલી બનાવી હતી, એવા સેવા કર્યા એમના બાદ પણ સતત શરૂ રાખ્યા છે. ફરી એકવાર કહું છું કે આખા સૌરાષ્ટ્રની અંદર, બધા જ સમાજની અંદર લોકપ્રિય એવા ભગવાનભાઈ બારડ ભારતીય જનતા પાર્ટીમાં જે જોડાયા છે, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ગુજરાતભરના ભાજપના કાર્યકર્તા વતી હું ભગવાનભાઈનું હૃદયથી સ્વાગત કરું છું. અમે કોઈને નિમંત્રણ આપતા નથી, પણ કોઈ સામાજિક રીતે રાજકીય રીતે નીવડેલા આગેવાન ભારતીય જનતા પાર્ટીનો સંપર્ક કરે તો અમે ચોક્કસ વિચારીએ છીએ. એ વિચારના ભાગરૂપે આજે ભગવાનભાઈ બારડ જેવા નીવડેલા આગેવાન આજે ભાજપમાં પ્રવેશ કરે છે તો ભારતીય જનતા પાર્ટીનો પણ ફાયદો છે અને ગુજરાતના વિકાસમાં એ ફાળો આપવા માંગે છે તો ગુજરાતનો પણ ફાયદો છે. સુરત જિલ્લાના કીમ પોલીસે કુરસદ ગામે તબેલાની આડમાં ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરી ઝડપી પાડી છે. આ ઘીમાં પામોલીન તેલનું ભેળસેળ કરી કામધેનુ શુદ્ધ ઘીના નામથી પેકિંગ કરી વેચાણ થતું હતું, જેનો પર્દાફાશ કરી પોલીસે રૂપિયા 14.37 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરત જિલ્લાની કીમ પોલીસે ડુપ્લિકેટ ઘી બનાવવાની ફેક્ટરીને ઝડપી પાડી છે. કીમ પોલીસને બાતમી મળી હતી કે કુરસર ગામની સીમમાં ભાતીજી મંદિરને સામે આવેલ જગ્યામાં મેહુલ પટેલ નામનો ઈસમ તબેલાની આડમાં બનાવેલ ફેક્ટરીમાં ડુપ્લિકેટ ઘી બનાવી તેનું પેકિંગ કરી વેચાણ કરી રહ્યો છે. ત્યારે આ ચોક્કસ બાતમીના આધારે કીમ પોલીસે રેડ કરી ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીને જાણ કરી તપાસનો દોર શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકત સામે આવી હતી કે ફેક્ટરીનો માલિક મેહુલ પટેલ માર્કેટમાંથી જથ્થાબંધ વનસ્પતિ ઘી તૈયાર લાવતો અને તે વનસ્પતિ ઘીમાં પોતાની ગૌશાળામાં બનતા માકડમાંથી તૈયાર થયેલ ઘી અને તેની સાથે પામોલીન તેલ ઉમેરતો હતો. બાદમાં ઘી ચોખ્ખું દેખાય તે માટે કલર ઉમેરી તેને ગરમ કરી પ્લાસ્ટિકના ડબ્બામાં પેક કરતો, જે ડબ્બા પર કામધેનુ ડેરી ફાર્મ શુદ્ધ દેશી ઘીના સ્ટીકરનું પેકિંગ કરી માર્કેટમાં વેચાણ કરતો હતો. જે બનાવેલ ડુપ્લિકેટ ઘીના અલગ અલગ નમૂના ફૂડ એન્ડ ડ્રગ વિભાગે વધુ તપાસ હાથ ધરી છે. હાલ તો કીમ પોલીસે સ્થળ પરથી રૂપિયા 14.37 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ગ્રામ્ય જિલ્લાના કીમ પોલીસ સ્ટેશનને આધારભૂત બાતમી મળેલી કે કુરસદ ગામ છે ત્યાં ગાયોના તબેલાના આડમાં બનાવટી ઘી છે એ બનાવવાનું કારખાનું ચાલી રહેલું છે. આ બાતમી આધારે હકીકત છે વેરીફાઈ કરી અને સદરું જગ્યાએ પોલીસ દ્વારા રેડ કરતાં એક ઈસમ કે જેનું નામ મેહુલભાઈ ગોપાલભાઈ પટેલ, મૂળ સાવરકુંડલાના રહેવાસી છે અને હાલ મોટા વરાછા રહી રહેલ છે, તેઓ જે છે એ આ તબેલાની આડમાં બનાવટી શુદ્ધ ઘી બનાવવાની ફેક્ટરી છે એ ચલાવી રહેલ છે. અને એ જે રેડ છે એ રેડ દરમિયાન ફૂડ ઇન્સ્પેક્ટરને પણ સાથે રાખવામાં આવેલા અને એ તપાસ કરતા સદરું જગ્યાએથી કુલ 1072 જે બોટલો છે 1 કિલોની શુદ્ધ ઘીની, જેની અંદર બનાવટી ઘી છે એ રાખવામાં આવેલું હતું એ મળી આવેલી છે. અને પામોલીન તેલના ડબ્બા, એ બનાવવાની સામગ્રી અને એની અંદર ભેળસેળ કરવાનો જે એસેન્સ છે એ તમામ વસ્તુઓ, એ ઉપરાંત મશીન અને એને લગતી જે કંઈ એસેસરીઝ છે એ તમામ વસ્તુ છે પોલીસ દ્વારા હાલ કબજે લેવામાં આવેલ છે. ટોટલ 14,37,000 મુદ્દામાલ છે એ પોલીસે હાલ કબજે કરેલ છે, જાણવાજોગ દાખલ કરવામાં આવેલી છે. અને ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા આજે ઘી છે બનાવટી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલ છે અને તેમ છતાં વધુ તપાસ અર્થે આના સેમ્પલો લઈ અને FSL ખાતે મોકલવામાં આવેલા છે. હાલ આ જે મુદ્દામાલ છે એ સીઝ કરવામાં આવેલો છે અને FSL રિપોર્ટ આવે આગળની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે. વડોદરા કોર્પોરેશન દ્વારા 10 સ્માર્ટ રોડની પૈકી સુમા તળાવ કપુરાઈને જોડતા સ્માર્ટ રોડને કોન્ટ્રાક્ટર દ્વારા વરસાદી ગટર ઉપર નાખવામાં આવેલા ઢાંકણાઓની એંગલો તૂટી હોય તેમ છતાં સુપરવાઇઝરે યોગ્ય ધ્યાન નહીં આપતા લોકોના જોખમને આમંત્રણ મળી રહ્યું છે. વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવાની હોડ જામી છે. વડોદરામાં 10 સ્માર્ટ રોડ તૈયાર કરવામાં આવનાર છે, જે પૈકી સોમા તળાવ અને કપુરાઈને જોડતા સ્માર્ટ રોડની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. પરંતુ અહીં ઇજારદાર દ્વારા
वरसादी गटर पर लोखंड मजबूत ढाकण फिट कर ढाकणों की एंगल तूटेली होती गमे तरह आ अकस्मात ने आमंत्रण आपे तम है। आ उपरांत रोड में केटली जगह कामगिरी अधूरी है तरह रोड की कामगिरी सत्वरे पूर्ण थे सुपरविजन योग्य कक्षाए थी थाय मांग उठवा पमी है। तो बीजी तरफ सोमातळा थी महानगर सुधी बनी रहे नवा रोड की योग्यता जलवाय ठोस कामगिरी थाय मांग उठवा पमी है। जे प्रकारे कॉर्पोरेशन में आवतो रोड जे स्टेच्यू ऑफ यूनिटी ने जोड़तो रोड छे अने ए भाग में बे पोर्शन में रोड नू काम चाले छे एमां सोमा तलाव थी कपुरई तरफ अने सोमा तलाव थी प्रतापनगर तरफ महानगर तरफ एमां जे सोमा तलाव थी कपुरई तरफ नो छे स्मार्ट सिटी में लेवायेलो रोड छे अने एज प्रकारे आ बाजुनो रोड आरसीबी ना स्वर्णिम गुजरातना ग्रांट माथी छे। बन्ने रोड पेरेलल खूब झड़पथी काम शुरू थयुं छे अने लोकोने वापर वपराशमां जे तकलीफ पड़े छे ए दूर थाय ए हेतुथी आ कामने ओप आपवामां आवी रह्यो छे। ज्यां पण जो हल्की गुणवत्तानुं काम देखाशे एमां ढाकण होय के अन्य कोई पण प्रकारनी स्थिति त्यां देखवामां आवे जेमां अमे कोई पण संजोगोमां चलावा नथी अने एनुं जे पण फिनिशिंग छे ए बहु ज व्यवस्थित होय અને લોકોને પાર્કિંગથી માંડી વોકિંગથી માંડી અન્ય સુવિધા પણ સારી રીતે પ્રાપ્ત થાય એવો મારો પ્રયાસ છે। ચોક્કસ એક અનુશાસન સાથે આગળ વધી રહ્યા છે। આ ભાગમાં જે પણ કામ બાકી છે એમાં ઢાંકણ હોય કે અન્ય જે પણ વરસાદી અથવા પાણીની જે કામ બાકી હોય એ પણ પૂર્ણ થાય જેથી કરીને વારે ઘડીએ રોડ તોડવો ન પડે। અને મેં પહેલાં જ કહ્યું કે ચેમ્બર પણ ઝીરો લેવલે બને અને એમાં પણ કોઈ પણ પ્રકારનું ત્રુટિ ન રહે એ અમારો પ્રયાસ। ખેડા જિલ્લાના વસો પંથકના પલાણા ગામે ગત મોડી રાત્રે બારદાનના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી। બનાવના પગલે નડિયાદ ફાયર બ્રિગેડના કર્મચારીઓ સત્વરે આવી આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરી હતી। મળતી માહિતી અનુસાર ખેડાના વસો તાલુકાના પલાણા ગામે આવેલ રત્નરા ટ્રેડિંગ કંપનીના બારદાનના ગોડાઉનમાં ગત મંગળવારની રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી। જોતા જોતમાં જ બારદાનના ગોડાઉનમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું। આગ વધુ પ્રસરે નહીં અને મોટી જાનહાની અટકે તે હેતુથી બનાવની જાણ નડિયાદ ફાયર કંટ્રોલને કરવામાં આવતા જિલ્લા ફાયર વડા પોતાના સ્ટાફ કર્મીઓ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જેમાં 3 થી વધુ ફાયર બાઉઝરો દ્વારા કલાકો સુધી પાણીનો છંટકાવ કરી આગ ઉપર કાબૂ મેળવાયો હતો। જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ બારદાનના ગોડાઉનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાડવામાં આવ્યું હતું। સાથે જ આગની ઘટનામાં કોઈ પણ જાનહાની નહીં થતાં લોકોએ રાતનો શ્વાસ લીધો હતો। ઘટના નડિયાદ ફાયર કંટ્રોલ રૂમને જાણ થયેલ કે 8:30 વાગ્યાની આ અરસામાં કે પલાણા ગામ વસો તાલુકાના પલાણા ગામે રત્નરા ટ્રેડિંગ કંપનીના બારદાનના ગોડાઉનમાં આગ લાગેલ છે। તેથી હું ફાયર બ્રિગેડની ટીમ સાથે અહીંયા વોટર બાઉઝર 1 લઈને અહીંયા આવી ગયેલ, પણ આગની ગંભીરતા જોતા નડિયાદથી બીજા 2 વોટર બાઉઝર મંગાવી દીધેલ। તો આ હતા કનેક્ટ ગુજરાતના સીજી સ્પેશિયલ 7 સમાચાર। નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો, નમસ્કાર। અને ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ્સ।